નમસ્કાર, આફ્ટરનૂન પ્રાઇમ ટાઈમ ખબરો સાથે હું છું હેતવી. નજર કરી તમામ ખબરો પર. તો વલસાડમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે નાનકવાડા વિસ્તારમાં મહિલા પાણીમાંથી કાર પસાર કરવા જતા રોડની સાઈડમાં ખાઈમાં કાર ખાબકી હતી, પરંતુ આસપાસના લોકોને જાણ થતાં તેઓ તરત જ દોડી આવ્યા અને કારમાં બેઠેલી મહિલાનો બચાવ કરવામાં આવ્યો છે. વલસાડમાં ચાર દિવસથી ભારે વરસાદના કારણે અનેક મુશ્કેલીઓનો સામનો લોકો કરી રહ્યા છે. વલસાડ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે. તમામ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વાપી વલસાડ કપરાડામાં 4 ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો છે. શહેરના રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ જતા સ્થાનિકોમાં મુશ્કેલીઓ જોવા મળી રહી છે, તેમજ હજી પણ ભારે વરસાદની આગાહી હોવાથી શાળાઓ તથા શૈક્ષણિક સંસ્થાઓ બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. વલસાડમાં 4 દિવસથી સતત વરસાદના કારણે જનજીવન ખોરવાયું છે. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ જોવા મળી રહ્યો છે. જિલ્લાના 5 કોઝવે પાણીમાં ગરકાવ છે. કોઝવે પાણીમાં 10થી વધુ ગામો પ્રભાવિત થયા છે. ઘણા લો લેવલના બ્રિજ પર ધસમસતા પાણી પણ જોવા મળ્યા છે. કુમારબંધ ધૂલચોંટથી ભેંડમાળ બ્રિજ પાણીમાં જોવા મળી રહ્યું છે. કુતરનાચિયા ગારખડી લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ છે. 24 કલાકમાં સુબીરમાં 1.8 ઇંચ વરસાદ, દાહોદમાં 1.7 ઇંચ વરસાદ, સાપુતારામાં 1.5 ઇંચ વરસાદ, વઘઈમાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે. મધ્યપ્રદેશમાં વરસી રહેલા અનરાધાર વરસાદથી લોકો ત્રસ્ત થયા છે. ભારે વરસાદથી શાજાપુર જિલ્લાની તમામ નદીઓ તોફાની બની છે. નદી તોફાની બનતા અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદ બાદ નદી તોફાની બનતા સમગ્ર ગામ જાણે જળમગ્ન થયું હોય તેવું જોવા મળ્યું. નદીના ધસમસતા પ્રવાહમાં રસ્તો જળમગ્ન થતા અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. મધ્યપ્રદેશમાં મેઘતાંડવથી ભારે તારાજી સર્જાઈ છે. સતત વરસી રહેલા વરસાદથી નદીઓ તોફાની બની છે. અનરાધાર વરસાદથી રાજ્યના શિહોર જિલ્લામાં નદીઓ તોફાની બની છે. મુખ્ય માર્ગ પર નદીના ધસમસતા પાણી ફરી વળતા ભારે તારાજી સર્જાઈ છે. ભારે વરસાદની વચ્ચે એક ગામમાં વૃદ્ધાની તબિયત લથડી હતી. રસ્તો જળમગ્ન હોવાથી 108 પણ પહોંચી ન શકી. વૃદ્ધાને સારવારના અર્થે લોકો ખાટલા ઉપર બેસાડી નદીના પુલ પરનો ધસમસતો પ્રવાહ પસાર કરવા મજબૂર થયા હતા. જળબંબાકારની સ્થિતિથી સમય પર સારવાર ન મળતા વૃદ્ધાનું મોત થયું હતું. છેલ્લા કેટલાક દિવસોથી ઉત્તર પ્રદેશમાં પણ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી અનેક નદીઓ તોફાની બની છે. રાજ્યની મોટાભાગની નદીઓ રૌદ્ર સ્વરૂપે વહી રહી છે. એક તરફ તંત્ર દ્વારા લોકોને જળાશયોથી દૂર રહેવાની અપીલ કરાઈ છે, તો બીજી તરફ સેલ્ફી અને સ્ટન્ટના શોખીન યુવકો પુલ પરથી નદીઓમાં કૂદતા નજરે પડ્યા હતા. અગાઉ પણ નદીના ધસમસતા પ્રવાહમાં આવા સ્ટન્ટ કરતા અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી ઉત્તર પ્રદેશમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી અનેક નદીઓ તોફાની બની છે. રાજ્યની મોટાભાગની નદીઓ રૌદ્ર સ્વરૂપે વહી રહી છે. ઉત્તર પ્રદેશમાં છેલ્લા 5 દિવસથી વરસી રહેલા અનરાધાર વરસાદથી ભારે તારાજી સર્જાઈ છે. ઝાંસીમાં વરસી રહેલા મુશળધાર વરસાદથી નદીઓ તોફાની બની છે. નદીના ધસમસતા પ્રવાહમાં એક બાઇક ચાલકે બાઇક ઉતારતા પાણીના તીવ્ર પ્રવાહમાં બાઇક સહિત તે તણાયો હતો. એક તરફ તંત્ર દ્વારા સતત લોકોને પાણીના પ્રવાહ નજીક ન જવાની અપીલ કરાઈ રહી છે, તો બીજી તરફ લોકો બેદરકારીથી પોતાના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. મેઘતાંડવથી ઉત્તર પ્રદેશ પાણી પાણી બન્યું છે. ધોધમાર વરસાદ બાદ રાજ્યના સહારનપુરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાણી ભરાતા અહીંયા વીજ વિભાગની બેદરકારી પણ સામે આવી. પાણી ભરાતા અહીંયા બળદ વીજળીના થાંભલાની ઝડપેટે ચડ્યો હતો. કરંટ લાગતા સ્થળ પર જ અબોલા જાનવરે જીવ ગુમાવતા લોકો રોષે ભરાયા હતા.
तो मेघतांडव थी उत्तराखंड ना चंपावत में भारत आराजी सर्जाई छे। रात भर खाबकेला धोधमार वरसाद में नदियों तूफानी बनी छे। नदी में पानी नो प्रवाह तीव्र थता वाहन व्यवहार पण ठप थयो छे। रस्ताओ जलमग्न थता जिल्ला में 12 जेटला गामों संपर्क विहोणा थया छे। वरसादनी साथे भूस्खलन थता कार पण फसाई हती। हजी पण वरसाद अंगे रेड एलर्ट होवाथी तंत्रए लोकोने सतर्क रहेवानी अपील करी छे। तंत्र तरफथी अहींया इमरजन्सी नंबर पण जाहेर करायो छे। भारे वरसाद थी उत्तराखंड में अनेक नदियों तूफानी भरी छे। पर्वतों पर भारे वरसाद वरसता राज्य में अनेक नदियों तूफानी बनी छे। चमेली में सतत 3 दिवस थी वरसी रहेला वरसाद थी नदियों जलस्तर वधता रस्ताओ बंद थया छे। तो बीजी तरफ पर्वतों पर भारे वरसाद बाद कुदरत सोळे कड़ाई खीली छे। वरसाद साथे पर्वतों पर हिमवर्षा थता तापमान पण ठंडू थयुं छे। अन्य समाचारों पर पण वात करिए तो आ वर्षे हवामान विभाग की आगाही प्रमाण नवरात्रि में वरसाद विलन बने तेवी शक्यताओ छे। जेने लईने आयोजकोए 2 करोड़ सुधीना वीमा लीधा छे। छेल्ला 2 वर्षथी कोरोनाना कारणे गरबानुं आयोजन थयुं न होवाथी आ वर्षे खेलैयाओमां खूब ज उत्साह जोवा मळी रह्यो छे। जो कि हवामान विभाग की आगाही प्रमाण आ वर्षे नवरात्रि में वरसाद विघ्न रही सके। हवामान विभागे 5 दिवस राज्य में वरसादी माहौल की आगाही करी है। जेने लईने अमदावाद में आयोजित गरबाओ में आ वर्षे लगभग 90% आयोजकोए गरबाना 2 करोड़ रूपया सुधीनो वीमो करायो छे। जयरे पैसा थी खरीदायेला पास मात्र खेलैयाओ ने रिफंड माटे हाल विचारणा थई रही है। अमदावाद में दिवांग पटेल, अरविंद वेगड़ा, पायल वैद्य सहित अनेक नामी कलाकारों गरबा आयोजन कर्यु छे। त्यारे गुजरात नामांकित तमाम कलाकारों गरबा आयोजकों साथे रंग में भंग न पड़े ए माटे आयोजन कर लीधु छे। जाणीता गायक अने नवरात्रि में धूम मचावता दिवांग पटेल आ वर्षे आयोजकों साथे मळीने ऑर्केस्ट्रा ने नुकसान न थाय ए माटे स्टेज बनावा माटेनी पण काळजी राखी छे। एटलुं ज नहीं, खेलैयाओ वरसाद में निराश न थाय ए माटे पण तैयारीओ करी लीधी छे। પ્રાર્થના કરી કે વરસાદ ના પડે, કારણ કે 2 વર્ષ પછી આટલા સરસ આયોજનો થઈ રહ્યા છે અમદાવાદમાં ગરબા માટે, બધા જ એટલા એક્સાઇટેડ છે। પણ જો વરસાદ પડશે તો ઘણા બધા પ્રકારના અમે પ્રિકોશન્સ લીધા છે, જેમ કે ઇન્સ્યોરન્સ અમે લોકોએ 5 કરોડ જેટલી અમાઉન્ટનો અમે ઇન્સ્યોરન્સ લઈ લીધો છે ફોર ગ્રાઉન્ડ, અમારા જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે એના માટે, કે દરેક વસ્તુઓ માટે, જેનાથી પાછળથી પણ અમને સેફ્ટી રહે। અને જેટલા પણ ખેલૈયાઓ આવશે એમને પણ અમે કમિટ તો રીતે કરીએ છીએ કે અગર વરસાદ પડ્યો તો બનતા દરેક પ્રકારના ધ્યાન અમે રાખીશું, કે અગર અમે ટિકિટ્સ પણ અમને જો વેચી દીધી હશે તો એમાં પણ અમે કેટલી અમાઉન્ટ રિટર્ન કરીશું હજી ફિક્સ નથી કર્યું, બટ વી વિલ કોઓપરેટ બાય ઓલ મીન્સ। તો કવર્ડ થઈ જાય છે, પણ બોમ્બેની જેમ સ્પિરિટ રાખો। બોમ્બેમાં વરસાદ દર નવરાત્રિએ પડે, પણ ત્યાં રેઇન ડાન્સ કરીને લોકો ચાલુ તો રાખે જ, એટલે 2 વર્ષ પછી 3રા વર્ષે નવરાત્રિ આવી રહી છે। ભલે થોડું ભેજાવું પડે, ભલે થોડી ગડબડ થાય, પણ મન મૂકીને નાચી લેજો, કારણ કે કોરોના પછી આપણે બધાએ ખબર છે કે આ કાલ કોઈએ જોડી કોણે નથી। તો અરવલ્લી જિલ્લા કોંગ્રેસ ચૂંટણીને લઈને આક્રમક મૂડમાં જોવા મળી રહી છે। કોંગ્રેસમાંથી 3 વિધાનસભા માટે દાવેદારોની હોડ જામી છે। મોડાસા, ભિરોડા અને બાયડ માટે 36 ઉમેદવારોએ દાવેદારી કરી છે। કોંગ્રેસનું પલ્લું ભારે હોય ઉમેદવારો વધ્યા હોવાની વાત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરી રહ્યા છે। ખૂબ મોટા મોટા મુદ્દાઓ છે, અહીંયા સીબીએસઈ સ્કૂલ નથી, અહીંયા કોઈ અલગ ડેરીની સુવિધા નથી, સ્પોર્ટ્સ સંકુલની સુવિધા નથી, સિવિલ હોસ્પિટલ માટે અમે 2 વર્ષથી વારંવાર અમે રજૂઆત કરીએ છીએ, વાતો થાય છે, જાહેરાત થાય છે, સિવિલ અત્યાર સુધી બનેલી નથી કે એનું કોઈ ખાતમુહૂર્ત પણ થયું નથી। શૈક્ષણિક ક્ષેત્રે તમે જોવા છો તો શૈક્ષણિક ક્ષેત્રની અંદર સ્કૂલો જે શાળાઓ બંધ કરી છે એ શાળાઓ પણ અમે ફરી ચાલુ કરીશું। ખેડૂતોના જે પ્રશ્નો છે, સિંચાઈના પ્રશ્નો હોય, ટેકાના ભાવની વાત હોય, આજે તમે તમામ વર્ગ તમે જોઈ રહ્યા છો, સરકારી કર્મચારી હોય, ખેડૂતો હોય, દરેક કક્ષાએ આજે લોકો સંતુષ્ટ નથી, તે માટે ગાંધીનગરની અંદર અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ ચૂંટણી માટે બિલકુલ સજ્જ છે, તૈયાર છે। બૂથ વાઇઝ અમારા એજન્ટો, બૂથ એજન્ટો, તમામ કાર્યકરોની ટીમ આખી તૈયાર થઈ ગયેલી છે। વિધાનસભાની ચૂંટણી આવી છે, ઉમેદવારો ખૂબ ઉત્સાહથી કોંગ્રેસ પાર્ટીની અંદરથી ઉમેદવારી કરવા
तो ગાંધીનગરમાં ચાલતા આંદોલન અંગે પ્રદેશ કોંગ્રેસે રાજ્ય સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા છે. સેનાના નિવૃત્ત જવાનોના પ્રશ્ને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે માંગ કરી છે કે સરકાર ત્વરિત સૈનિકોની માંગ સ્વીકારે. સાથે જ સવાલ કર્યો છે કે રાજ્ય સરકાર કેમ જૂની પેન્શન લાગુ નથી કરતી. સેનામાં ફરજ બજાવીને નિવૃત્ત થયેલા કર્મચારીઓ ગાંધીનગરમાં ધામા નાખીને બેઠા છે. एना ऊपर अत्याचार करवामां आव्यो ने दबावामां आव्यो. तारी नौकरीनी सलामती नहीं रहे एम करी अने डेड बॉडी एना परिवार द्वारा लेवड़ावी अने आ सैनिकों बैठा था एने कोर्डन करीने त्यांथी डेड बॉडी लेवड़ावी अने एमना घरे पहोंची करी. त्यारना पूर्व सैनिकों गांधीनगर बैठा छे. एवा लोको ऊपर लाठियो नहीं चलावो. 144 नी कलमनो उपयोग ना करशो. आ उपयोग करवाथी मां भूमिनी रक्षा करवा वाला लोको उपर जे जुलम सितम तमे गुजारी रह्या छो ए समग्र देशनी प्रजा जोई रही छे. तो आ जुलम बंद करी एमनी व्याजवी मांगणीओनो उकेल लावो एवी गुजरात सरकार ने अमे विनंती करी. सौथी विकसित राज्य गुजरात ने आपणे गणीए छीए तो गुजरातना कर्मचारीओने आ जूनी पेन्शन योजनानो लाभ केम नथी मळतो सवालो कर्मचारीओ करी रह्या छे. सरकार साथे समाधान बाद पण भावनगर में सरकारी कर्मचारियों की हड़ताल यथावत छे. जूनी पेन्शन योजना ने लईने छेल्ला केटलाक समय थी सरकारी कर्मचारी आंदोलन करी रहा छे. त्यारे आजे राज्यना 18 जिल्ला में सरकारी कर्मचारी सामूहिक रजा पर उतरिया छे. भावनगर जिल्ला में शिक्षकों की बात करिए तो 8000 शिक्षकों में 800 शिक्षकों फरज पर हाजर रहा. बाकी तमाम शिक्षकों सामूहिक रजा पर उतरिया. शिक्षकों सहित तलाटी मंडल सचिवालय विभाग फॉरेस्ट विभाग आईटी विभाग खेतीवाड़ी विभाग सहित 18 विभागों पण सामूहिक रजा पर उतरिया छे. तो खेड़ा जिल्लामां शिक्षकों मास सीएल पर उतरता शिक्षण कार्य खोरवायुं छे. जूनी पेन्शन योजना ने लईने छेल्ला केटलाक समयथी शिक्षकों आंदोलन करी रह्या छे. त्यारे शिक्षकों मास सीएल पर उतरता विद्यार्थीओए राम भरोसो बेसवानो वारो आव्यो. केटलीक शाळाओमां तो एक पण शिक्षक हाजर न रहेता शाळाओने ताळा मारवानो वारो आव्यो. त्यारे विद्यार्थीओ अने वालीओमां नाराजगी जोवा मळी रही छे. गुजरात में केटलाक समय थी पोताना जूना पेन्शन नी मांग ने लागू करवा माटे शिक्षकों सहित सरकारी कर्मचारी हड़ताल पर उतरिया छे. त्यारे आज दृश्य तमे जोई रह्या छो आज मास सेल पर उतरिया छे शिक्षकों. त्यारे मातर तालुकानी परियत शाळाना तमाम शिक्षकों मास सेल पर उतरी जता अत्यारे शाळानी अंदर जे विद्यार्थीओनुं जे भणवानुं छे ते अत्यारे क्यांक ने क्यांक अभ्यास खोरवायो छे. जे प्रमाणे पोतानी मांगणी लईने अड़ग हता शिक्षकोए वारंवार मांगणी करी हती कि जूनी पेन्शन लागू करवामां आवे परंतु आ योजना फरीथी लागू न कराता अत्यारे तमाम शिक्षकों मास सेल पर उतरी गया छे. हाल में शाळानी अंदर कोईपण शिक्षक हाजर न रहेवाना कारणे विद्यार्थीओ पण शाळा में आज अभ्यास करवा माटे आवीने पाछा जाय होय तेवी वात आ गाम लोको जणावी रह्या छे. महत्वनुं छे कि जे प्रमाणे गतरोज सरकारे आ मास सेल एटले जे समाधान थई गयानी वात हती परंतु ક્યાંક ને ક્યાંક તેઓને અસંતોષ હોવાના કારણે 2005 પછીના શિક્ષકોને પણ આ યોજનાનો લાભ ન મળતા આ માસ સીએલ છે તે યથાવત રહી છે અને આજે શાળાઓની અંદર શિક્ષકો હાજર ન રહેતા ક્યાંક ને ક્યાંક શિક્ષણ ખોરવાયું છે. ઉમંગ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, માતર, ખેડા. જૂનાગઢ ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ ભેંસાણ મામલતદાર કચેરીએ ધરણા કર્યા. વન વિભાગના અધિકારીઓ સ્થળ પર આવે તેવી માંગ કરી છે. આરએનબીના અધિકારીઓ પણ મામલતદાર કચેરી આવે તેવી માંગ કરાઈ છે. અધિકારીઓને આવ્યા બાદ યોગ્ય નિરાકરણ આવે ત્યારબાદ જ ધરણા પૂર્ણ કરવાની ચીમકી આપી છે. ટૂંક સમયમાં તમામ અધિકારીઓ મામલતદાર કચેરી આવે તેવી શક્યતા છે. जेतपुर तालुकाना सांकड़ी गाम नजीक गमखार अकस्मात सर्जायो. एसटी बस आगळ भैंस आवता ब्रेक मारता पाछळ आवी रहेली मिनी बस साथे ते अथડાઈ જેથી બંને બસોમાં બેઠેલા 12 જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. જે ઘટના બાદ પોલીસે ઘટનાસ્થળે પહોંચી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. सुहाना मसाले बनाए पनीर मजेदार.
सुहाना मसाले बनाए पनीर मजेदार। पूर्व धारासभ्य जोईता भाई पटेल सहित अर्बुदा सेना युवानों हाजर रहा। अरवली में विपुल चौधरी की धरपकड़ मामले चौधरी समाज में रोष। कोलीखड़ गांव में युवाओं ने सरकार विरुद्ध कराया सूत्रोच्चार। अर्बुदा सेना नेजा हेठ युवाओं ने आक्रोश व्यक्त कर। महिसागर में विपुल चौधरी की अटकायत ने लई कलेक्टर ने आवेदन पत्र आप जिला 99 गांव चौधरी समाज आगे द्वारा आपदन पत्र। विपुल चौधरी ने 24 कलाक में छोड़ी आप मांग कराई। कांग्रेस माथी आम पार्टी आप पार्टी में आवेल इंद्रनील राजगुरु निवेदन। चूंटनी लड़वाना मुद्दे बोलिया इंद्रनील राजगुरु। कहूं कि पार्टी कहशे तो हूं चूंटनी लड़ीश। मारी व्यक्तिगत इच्छा चूंटनी लड़वानी नथी। थराद वाव में आंगणवाड़ी कार्यक्रमों की हड़ताल। धारासभ्य ज्ञानीबेन ठाकोर कार्यक्रमों की हड़ताल में जोड़ाया। ज्ञानीबेन ठाकोरे कहूं कि थराद की एकपण महिला ने पुलिस आंगड़ी अड़ाड़ी तो तमारी आंगड़ी कापी नाखीशू। वावना धारासभ्य ज्ञानीबेन ठाकोर निवेदन ने लईने प्रदेश कांग्रेस अध्यक्ष जेनीबेन ठुम्मर की प्रतिक्रिया आवी सामे। जेनीबेन ठुम्मरे कहूं कि पुलिस अधिकारी सरकारी एजेंट तरीके की कामगिरी करती हो तो संदर्भ में अपायु हे निवेदन। विधानसभा चूंटनी ने लईने महिलाओं टिकट अंगे गुजरात कांग्रेस महिला अध्यक्ष निवेदन। जीतवा माटे सक्षम महिलाओं ने अपाशे टिकट। बनासकांठा में वधारे महिलाओं ने टिकट अपाशे। विधानसभा की चूंटनी समय कांग्रेस में फरी भंगाण। दाहोद कांग्रेस कार्यकरोए कर्या केसरिया। लीमखेड़ा कांग्रेस कार्यकरो जोड़ाया भाजपा। दाहोद सांसद जसवंतसिंह भाभोरे पहराव्यो खेस। राजकोट में मोंघवारी मुद्दे जेतपुर महिला कांग्रेस विरोध प्रदर्शन। पेट्रोल डीजल गैस की बॉटल्स और खाद्यतेल बढ़ता भाव मुद्दे महिला कांग्रेस आकरा पाणीए जोवा मळ्या। तीनबत्ती चौक की मामलतदार कचेरी सुधी योजी रैली। दाहोद झालोद एपीएमसी खाते चेयरमैन और वाइस चेयरमैन की चूंटनी योजाई। चेयरमैन तरीके महेशभाई भूरिया ने बिनहरीफ वरणी कराई। इधर चेयरमैन तरीके विजयभाई कोड़ी की वरणी कराई। गीर सोमनाथ में उनाना धारासभ्य और वेरावलना धारासभ्यए मछीमारों मुद्दाओं मेनिफेस्टो जाहिर कर। पाकिस्तानी जेल में मृत्यु पामेल मछीमारों परिवार ने 10 लाख सहाय। पाकिस्तानी जेल में होना परिवार ने प्रति दिवस 400 रूपया सहाय चुकवाशे। 30,000 लीटर डीजल पर मछीमारों ने अपाशे सबसिडी। नानी बोट में पेट्रोल उपयोग की मंजूरी अपाशे। कांग्रेस की सरकार आवशे तो मछीमारों तमाम प्रश्नों आवशे निराकरण। पीएम मोदी ना जन्मदिवस पर अमदावाद में सेवालय कैंप नु आयोजन करायु। भाजपा नेता अमित ठाकर द्वारा करायु आयोजन। 4 चालनारा कैंप में सरकारी योजना की अपाशे माहिती। अमरेली सावरकुंडला में पीएम मोदी जन्मदिवस की कराशे उजवणी। जिला भाजप उपाध्यक्ष सुरेश पानसुरिया द्वारा करवामां आवशे उजवणी। पीएम मोदी दीर्घायुष 73 कुंडी महायज्ञ नु आयोजन करायु। सूरत में 166 मत विस्तार में भाजप सेवा दिवस तरीके उजवणी करशे। कैबिनेट मंत्री पूर्णेश पुदीए पीएम मोदी जन्मदिवस की उजवणी में चार बाजू आ उजवणी थई रही है। त्यारे डीसा में हवन कर अनोखी रीते वडाप्रधानशी जन्मदिवस की उजवणी कर। डीसा धारासभ्य शशिकांत पंड्या और राज्यसभा सांसद दिनेश अनावड़िया की हाजरी में साई बाबा मंदिर खाते हवन और ब्लड डोनेशन कैम्प नु आयोजन कर। पीएम मोदी दीर्घायुष्य प्रार्थना कर। पीएम मोदी 72मो जन्मदिवस। प्रधानमंत्री मोदी जन्मदिवस निमित्ते सूरतवासियों की अनोखी उजवणी। डुम्मस दरिया किनारे स्वच्छता अभियान हाथ धरवामां आव्युं। एक सप्ताह सुधी स्वच्छता अभियान अंतर्गत दरिया किनारे सफाई अभियान चलावामां आवशे। सूरत मेयर हिमाली मुघवाला पण स्वच्छता अभियान में जोड़ाया हता। नाना बाळको पण स्वच्छता अभियान में जोड़ाया। मोटी संख्या में सूरतवासियों आ स्वच्छता अभियान में जोड़ाया हता। पीएम मोदी आज 72मो जन्मदिवस है। त्यारे महसाणा में विजापुर नजीक तिरुपति ऋषिवन में ग्रीन ग्लोबल ब्रिगेड ना स्थापक डॉक्टर जीतुभाई पटेल द्वारा ऑक्सीजन पार्क बनाने उजवणी करवामां आवी। साथ ज 72मा जन्मदिवस भागरूपे 7200 वृक्षनुं वावेतर पण करवामां आव्यु। आ प्रसंगे तिरुपति ऋषिवन स्टाफ सहित गुजरात ग्रीन ग्लोबल ब्रिगेड ना सभ्यो पण हाजर रह्या।
प्रधानमंत्री नरेन्द्र मोदी जन्मदिवसे भावनगर ने विद्यार्थी ने अनोखी भेट आपी। भावनगर की तक्षशिला कॉलेज में अभ्यास करती भक्ति प्रवताणियाए आंगणियोंना टेरवा थी पीएम मोदी ने छबीनी अद्भुत कागड़ पर कंडारी ने भेट आपी। आ फिंगर प्रोटेक्ट पेटिंग दिल्ली मोकलवानी छे। तेमज समग्र भावनगरवासीओ वती पीएम मोदी ने जन्मदिवस की शुभेच्छाओ पाठवी। જ્યારે મોદીજીનો જન્મદિવસ છે ત્યારે મેં આંગળીઓના ટેરવા વડે બનાવેલું પોર્ટ્રેટ એક શુભેચ્છા પ્રતિકે તેમને અર્પણ કરું છું। મોદીજીની નાની દીકરી રૂપે હું તેમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું। અત્યારે મોદી સાહેબનો જે આજે જન્મદિવસ છે તો એમાં શુભેચ્છાના પ્રતિક તરીકે ભક્તિએ પોતાના આંગળીના ટેરવાથી એક સુંદર મજાનું ચિત્ર મોદી સાહેબ માટે બનાવ્યું છે, જે આજે જ અમે અમારા શાળા પરિવાર વતી દિલ્હી મોકલી પણ આપ્યું છે। અને અમે શાળા પરિવાર વતી સમગ્ર ભાવનગર વતી અમે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ। આજે વડાપ્રધાનના જન્મદિવસ પર અમદાવાદના મણિનગરમાં મેડિકલ કોલેજનું નામાંકન કરવામાં આવ્યું। કોલેજને નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ નામ આપવામાં આવ્યું। કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ગરબા પણ કરવામાં આવ્યા, સાથે જ ફટાકડા ફોડીને મીઠાઈ ખવડાવીને ઉજવણી કરવામાં આવી। સ્મશાનમાં મહાદેવની મૂર્તિને નુકસાન અંગે ધરપકડ થઈ છે। મોરબીના માળિયાનામાં મોટા ભૈલા ગામમાં આ બનાવ બન્યો છે કે જેમાં સ્મશાનમાં મહાદેવજીની મૂર્તિને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું। માળિયા પોલીસે આરોપીની હાલ ધરપકડ કરી છે। ગામના આગેવાનોએ આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી હતી। મહાદેવની મૂર્તિને નુકસાન અંગે એક વ્યક્તિને ધરપકડ કરવામાં આવી છે। માળિયાના મોટા ભેલા ગામમાં આ બનાવ બનવા પામ્યો હતો। ગામના લોકોએ આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી હતી અને પોલીસ દ્વારા આ વ્યક્તિની અટકાત પણ કરવામાં આવી। મહાદેવની મૂર્તિને તેણે નુકસાન પહોંચાડ્યું હતું। માળિયાના મોટા ભેલા ગામનો આ બનાવ છે। સ્મશાનમાં મહાદેવજીની મૂર્તિને ખંડિત કરવામાં આવી હતી। ગ્રામજનોની ફરિયાદ બાદ તેને ધરપકડ કરી લેવામાં આવી છે। મહાદેવની મૂર્તિને તેણે નુકસાન પહોંચાડ્યું હતું। મોટા ભેલા ગામમાં બનાવ બન્યો છે। સ્મશાનમાં મહાદેવની મૂર્તિને તેને નુકસાન પહોંચાડ્યું હતું। માળિયા પોલીસે હાલ આરોપીની ધરપકડ કરી છે। ગામના આગેવાનો દ્વારા આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાવવામાં આવી હતી। સુરતના પૂર્ણા વિસ્તારમાં બનેલા ગેંગરેપના ગુનાનો ગણતરીના દિવસોમાં જ ભેદ ઉકેલાયો છે। ત્રણ આરોપીઓને પકડીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે સફળતા મેળવી છે। યુવક અને યુવતી એકાંતમાં બેઠા હતા ત્યારે ત્રણ યુવકોએ આવીને યુવકને માર મારી યુવતી સાથે ગેંગરેપ કર્યો। આ બનાવના પગલે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના દિવસોમાં જ આરોપીને પકડી પાડ્યા હતા। ફરિયાદી બેન છે, એના મિત્ર સાથે રાત્રે મોટરસાઇકલ ઉપર બેઠા હતા અને ત્યાંથી આવીને એના મિત્રને માર મારી અને આ બેન સાથે દુષ્કર્મ કર્યા। સંપૂર્ણ રીતે બ્લાઇન્ડ કેસ હતો, કોઈ પણ પ્રકારની સગડ નહોતી, પરંતુ આરોપીઓના મળેલ વર્ણનના આધારે એની સાથે સાથે વર્ણન ઉપરથી એના સ્કેચ બનાવવાની કામગીરી પણ હાથ ધરાયેલ હતી, જેના આધારે ત્રણ તોમતદારોને પકડવામાં પોલીસને સફળતા મળેલ છે। અમદાવાદ રખિયાલ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડ્યા છે। 25 લાખના કિંમતની દારૂની કુલ 452 પેટીની સાથે એસએમસીએ ટ્રક ઝડપી પાડ્યો। સાથે જ ગુરદીત સિંઘ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે। આ દારૂ રાજસ્થાનથી લાવી યુરિયા ખાતરની ખોટી બિલટી બનાવી આરોપીને રખિયાલ મોકલવામાં આવ્યો। રખિયાલના ગોડાઉનમાં દારૂનું કટિંગ થાય તે પહેલા જ એસએમસીએ રેડ પાડી 9 આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને આ મામલે કુખ્યાત બુટલેગર વિનોદ સિંધી અને બંસીનું પણ નામ સામે આવ્યું છે।
અમદાવાદના વિસલપુરમાંથી ગુમ થયેલા યુવકની તપાસ કરાતા તેનો મૃતદેહ મળી આવ્યો હતો। હત્યા નિપજાવનાર બંને આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે। આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપીની બહેન અને મૃતક વચ્ચે પ્રેમ સંબંધ હતો। મૃતકને અગાઉ તેની બહેનથી દૂર રહેવા કહેવામાં આવ્યું હતું, પરંતુ મૃતક ન માનતા આરોપી અને તેના મિત્ર યુવકની હત્યા કરી નાખી। આરોપીએ પહેલેથી જ પ્લાન બનાવ્યો હતો, જેને લઈને તેની હત્યા કરી મૃતદેહ ખાડામાં નાખી દેતા તેના પર મીઠું નાખી દેવામાં આવ્યું। આરોપીઓ સાથે રાખી પોલીસે સ્થળ તપાસ કરી અને મૃતદેહને બહાર કાઢ્યો। શ્રી ગણેશે પોતાની પાછળના કોદાળી વડે રોહિતને ગળાના ભાગે ઈજા કરેલ અને મોત નિપજાવેલ। પોતે પ્રી પ્લાન્ડ કરેલ હોવાથી રોહિતના મૃત્યુ બાદ એની લાશને ઠેકાણે કરવા માટે એણે ત્યાં સ્થળની પાસે ખાડો ખોદી દીધેલ। આ હકીકત આધારે આરોપીની પૂછપરછ બાદ સ્થળ તપાસ કરતાં એણે બતાવેલ જગ્યા ઉપરથી દાટેલી લાશને બહાર કાઢવામાં આવેલ છે। अगर बात करें तो महत्वना समाचार समय आ रहा है। सीएम अत्यारे संबोधन कर रहा है, सांभळी तेओने। अपनी पासे सबने मारा नमस्कार। एवी लीडरशिप छे के जेने अपनी पासे अने एमना ज पगले आज गुजरात सरकार पण क्लाइमेट चेन्ज अने क्लाइमेट चेन्ज ना आधारे जे पड़ती मुश्किलियो એ નિવારવા માટે કેવી રીતે આગળ વધી શકાય એના માટેનો હર હંમેશ પ્રયત્ન કરે છે। આજે આપણે તો ગુજરાત જે રીતે અત્યારે આગળ વધી રહ્યું છે, દરેકે દરેક ક્ષેત્રે, પછી રોડ રસ્તા, લાઈટ, પાણી, દરેકે દરેક ક્ષેત્રે માનનીય નરેન્દ્રભાઈએ ખૂબ મજબૂત પાયો ગુજરાતમાં નાખ્યો અને એના પરિણામે આજે આપણે વિકાસના પંથે જે આગળ વધ્યા છે એ મજબૂતાઈથી આપણે આગળ વધી શકીએ છીએ। અત્યારે આપણને નર્મદાની અત્યારે યાદ આવે કે જો ખરેખર નર્મદામાં ક્યાંય તકલીફ પડી હોત તો અત્યારે આપણા ગુજરાતની દશા શું હોત। એમને એ વખતે મગજમાં મજબૂત રીતે હતું કે આ વસ્તુ કરવી જરૂરી છે, જો ગુજરાતને આગળ લાવવું હશે, ગુજરાતને મુશ્કેલીઓમાંથી બહાર કાઢવું હશે તો આ નર્મદા જરૂરી છે। અને એમણે છેક કેન્દ્ર સરકાર સુધી એના માટે લડત આપી અને આજે નર્મદા આપણે છેક છેવાડાના કચ્છ સુધી નર્મદાના પાણી પહોંચાડે, આ એમની આમનો મિજાજ છે। અને એ મિજાજના કારણે ઘણી બધી વખત આપણે બચ્યા છે અને હજુ પણ આપણે બચવા માટે આપણી પાસે લીડરશિપ છે જ। કેન્દ્ર સરકારમાં જ્યારે માનનીય નરેન્દ્રભાઈ હોય તો એમના નેતૃત્વમાં આપણને માર્ગદર્શન ગુજરાતને હર હંમેશ મળતું રહ્યું છે અને એમના પગલે આપણે આગળ વધતા રહ્યા છે। આફ્ટરનૂન પ્રાઇમ ટાઈમ ખબરમાં અત્યારે બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર। આવક વધી, ડેમ ઓવરફ્લો થતા